हेलो मित्रों, जय माताजी। आज बनावीशुं आपणे साबुदाणानी खीचड़ी। एना माटे मैं एने 4 થી 5 कलाक साबुदाणा डूबे एटले पाणीमां एने पलाळ्या हता अने पछी एने मैं काढी लीधा ने आता जो कोरा थई गया छे। आवा कोरा करी देवाना। 4 થી 5 कलाक पाणीमां पलाळवा पड़े छे। पलाळीने पछी एने नितारी लेवाना काणावाळा वासणमां अने कोरा करी देवाना आवा छूटा छूटा। अने एना माटे जोईशे बटाका, લીલા મરચાં, સિંધવ મીઠું અને રેગ્યુલર મસાલા। હવે આપણે સાબુદાણા ખીચડી બનાવવાની તૈયારી કરશું। સૌપ્રથમ ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે અને તેલ 1 ચમચો મેં લઈ લીધો છે। હવે આપણે તેલ ગરમ થઈ ગયું હશે। હવે નાખીશું જીરું। આમાં જીરાનો જ વઘાર કરાય છે। બીજું નાખીશું લીલા મરચાં અને નાખીશું બટાકા। હવે નાખીશું થોડી હળદર। બટાકાને તેલમાં જ ચડવી દેવાના છે, કેમ કે આપણે પતલા સમાર્યા છે એટલે તેલમાં જ ચડી જશે। ત્યાં સુધી એને ચડાવવાના, જ્યાં સુધી બટાકા ના ચડે ત્યાં સુધી। હવે નાખીશું થોડું લાલ મરચું। ગેસની આ ધીમી રાખી દઈશું। અને હવે નાખીશું મીઠું, સિંધવ મીઠું થોડુંક સ્વાદ અનુસાર। હવે બટાકાને આપણે ફેરવ કરવા પડશે, કેમ કે એને ચડાવવાના છે તેલમાં। પછી સાબુદાણા એડ કરીશું। આવડતે દબાઈને ચેક કરવાના, ચડી ગયા હોય તો બટાકા વાર લાગે છે, એને ફેરવ કરવા પડે છે। આમાં સિંગદાણા પણ નખાય છે, પણ જેને નાખવા હોય નાખી શકે છે। ચડવા માંડ્યા છે। આવડતે દબાઈને જોઈ લેવાનું, ચડી ગયા હોય તો ફેરવ કરવા પડે છે। હજુ એક બાજુ બટાકા જે ઉપરની સાઈડ રહી ગયા હોય ને એ થોડા એવા લાગે, પણ એને પણ આપણે તેલમાં લઈ લેવાના, ધીમે ધીમે ચડવી દેવાના। અત્યારે શ્રાવણ મહિનો ચાલે છે એટલે ફરાળ તો બધાના ઘરે કોઈને કોઈ એક જણ તો શ્રાવણ મહિનો કરતો જ હોય, એટલે આપણી ફરાળી વાનગી તો બનાવવાની ચડી ગયા છે। હવે આપણે નાખીશું સાબુદાણા। ગેસનો ધીમો જ રાખીશું, સાબુદાણા એડ કરીશું। હવે જ્યાં સુધી સાબુદાણા ટ્રાન્સફર ના થાય ત્યાં સુધી આપણે એને ફેરવવાના। આમાં ફેરવવું જ પડે છે અને ગેસની આંચ ધીમી જ રાખવાની। ફેરવ કરવાનું, બંધ નહીં કરવાનું, એ તો સાબુદાણા ચોંટી જાય નીચે, એને ચલાવતા જ રહેવું પડે છે। થોડી અડધી ચમચી જેટલી ખાંડ, આ ઓપ્શનલ છે, જેને નાખ્યું હોય એ નાખાય, નહીં તો ના નાખો તોય ચાલે, જેને નાખ્યું હોય એ નાખીએ। થોડી આંચ ફાસ્ટ કરી દઈશું। પાંચ કે 10 મિનિટ જેવું થાય છે સાબુદાણાની ખીચડી બનાવતા। સાબુદાણા ટ્રાન્સફર થઈ જાય થોડા પછી આપણે બંધ કરીશું ગેસ। હજુ વાર છે,
વ્હાઈટ સાબુદાણાની ખીચડી એ બને છે, એમાં આપણે લીલા મરચાં જ નાખવાના હોય, એમાં હળદર કે લાલ મરચું ના હોય. એ પણ આવતી જ બને છે. જો અમુક ક્યાંક ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે સાબુદાણા આપણા, અને અમુક જો વ્હાઈટ દેખાય છે. હા, થઈ ગયા છે. હવે આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વિંગ પ્લેટ પર લઈ લઈશું. પહેલાં ગેસની આંચ બંધ કરી દઈશું. થઈ ગયા છે. હવે સર્વિંગ પ્લેટ પર લઈ લઈશું. સાબુદાણાની ખીચડી સર્વિંગ બોલમાં લઈ લીધી છે. જો સાબુદાણાની ખીચડી રેડી થઈ ગઈ છે. ઉપવાસમાં ખવાય એવી ફરાળી સાબુદાણાની ખીચડી કેવી સરસ લાગે છે. તમે પણ બનાવજો ઘરે અને મને કોમેન્ટમાં કહેજો કે કેવી બની. અને મારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.